Yeah, this is the first time I'm coming here. एक्सपीरियंस कैसा रहा? Yeah, it's very nice. I liked your bullet that starter. So far, we have done only that much. Jamun shot. Splendid. Excellent it was. અંદર બે બહેનો છે, આ રેસ્ટોરન્ટ સંભાળે છે. મેઇન હાઇલાઇટ તમને કહું, દેરાણી જેઠાણી છે બંને, અને બહુ પ્રેમથી રહે છે અને લોકોને પ્રેમથી જમાડે છે. ફૂડની વાત કરીએ ને તો લોટ્સ ઓફ વેરાયટી છે, સ્ટાર્ટર્સમાં ઘણી બધી રેન્જ છે, ઇનોવેશન છે ઘણું બધું ફૂડમાં, અને પ્રેઝન્ટેશન એમનું બહુ જબરજસ્ત છે. અને ફૂડ છે ને તમને એમ લાગે કે ઇન્ડિયાના સારા રેસ્ટોરન્ટમાં ખાતો હોય એ જ ટેસ્ટ તમને અહીંયા મળશે દુબઈમાં. સ્પેશિયાલિટી શું છે આપણા ફૂડમાં? આપણા ફૂડમાં પહેલાં તો આ પ્યોર વેજીટેરિયન રેસ્ટોરન્ટ છે. એક 5 વર્ષના છોકરાથી આવીને 60-65 વર્ષના માણસો બી આવે, એ બધાની ચોઈસનું કાંઈ ને કાંઈ તમને અહીંયા મળી જ જશે. અને આ છે મેરીગો પનીર. પનીર છે ને ઝુકીનીમાં રેપ કરીને અરાબિયાતા સોસ સાથે આપ્યું છે. પાઉંભાજીમાં એમ તો આપણી પાસે ઘણી બધી વેરાયટીઝ છે. આ આપણી સ્પેશિયલ મુંબઈ પાઉંભાજી છે. એમ તો છે ને લેડીઝ જ્યાં બધું હેન્ડલ કરતા હોય ને ત્યાં બધું એકદમ પરફેક્ટ હોય. તમે જોયું હોય ને તો બધી ડીશ છે ને ગાર્નિશ કરેલી બહુ સરસ રીતે આવે છે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. હું છું દુબઈમાં. એક્ઝેક્ટ લોકેશન તમને કહું, આ ઝબીલ સ્ટ્રીટ કહેવાય છે, કરામામાં આ જગ્યા આવેલી છે. ફૂડ કા મૂડમાં હું આવેલો છું. અંદર બે બહેનો છે, આ રેસ્ટોરન્ટ સંભાળે છે. મેઇન હાઇલાઇટ તમને કહું, દેરાણી જેઠાણી છે બંને, અને બહુ પ્રેમથી રહે છે અને લોકોને પ્રેમથી જમાડે છે. ફૂડની વાત કરીએ ને તો લોટ્સ ઓફ વેરાયટી છે, મેનુ બહુ લાંબુ છે, પણ સ્ટાર્ટર્સમાં ઘણી બધી રેન્જ છે, ઇનોવેશન છે ઘણું બધું ફૂડમાં, અને પ્રેઝન્ટેશન એમનું બહુ જબરજસ્ત છે. અને ફૂડ છે ને તમને એમ લાગે કે ઇન્ડિયાના સારા રેસ્ટોરન્ટમાં ખાતો હોય એ જ ટેસ્ટ તમને અહીંયા મળશે દુબઈમાં. ખાસ વાત તો કે હું આજે વિડીયો તમને શૂટ કરીને અત્યારે કહું છું, આ જમ્યા પછી હું તમને વાત કરું છું, એટલે બહુ મારો અનુભવ સારો રહ્યો છે. જમવાનું બધું બહુ સારું હતું. પાઉંભાજીમાં એ લોકોની 5 થી 6 વેરાયટી છે. પાઉંભાજી પણ સારી છે. નોર્થ ઇન્ડિયન ફૂડ જે કંઈ આપણે એનું પંજાબી ફૂડ એ બી સારું છે. સ્ટાર્ટર્સમાં ખાસ કરીને ફૂલ મોજ આવી જવાની છે. હવે અંદર જઈને બે દેરાણી જેઠાણીને આપણે મળીએ અને આગળ પછી તમને ટેસ્ટ કરીને રિવ્યૂ આપીએ. ચાલો શરૂ કરીએ. કેમ છો બેન? કેમ છો? વેલકમ ટુ ફૂડ કા મૂડ. થેન્ક યુ. બંને ઓનર છે અને ઘણા વિડીયો વાયરલ થયેલા છે બેનના. દેરાણી જેઠાણી છે. તમારા બંનેના બે નામ આપી દો ને બેન. મારું નામ છે ભારવી જિગ્નેશ ભટ્ટ અને મારું નામ છે મનાલી બિરેન ભટ્ટ. ઓકે. અને કેટલો સમયથી આપણે શરૂ કર્યું છે? આપણે 2.5 વર્ષની ઉપર થોડું થઈ ગયું. ઓકે. આપણે 2020 જુલાઈમાં ચાલુ કર્યું. અચ્છા. ઓકે. અને મેજોરિટી કમલેશભાઈના વિડીયો જોઈને કયા કયા જગ્યાએથી આવેલા લોકો? ઓલ ઓવર વર્લ્ડથી, બધી જગ્યાથી, ઓસ્ટ્રેલિયાથી, યુકેથી, યુએસએથી, બધી જગ્યાથી વિડીયોઝ જોઈને લોકો આવ્યા છે. ઇન્ડિયાથી તો આવે જ છે, પણ અમે લોકો એવું નહોતું ધાર્યું કે બીજી કન્ટ્રીઝમાંથી બી લોકો આવશે, પણ બીજી બધી કન્ટ્રીઝમાંથી બી યુરોપથી ને બધેથી લોકો આવે. ઓકે. અને સ્પેશિયલી તમને લોકોને મળતા હશે ને? હા, સ્પેશિયલી લોકો પૂછીને આવે છે કે દેરાણી જેઠાણી ક્યાં છે. સ્પેશિયાલિટી શું છે આપણા ફૂડમાં? આપણા ફૂડમાં પહેલાં તો આ પ્યોર વેજીટેરિયન રેસ્ટોરન્ટ છે. અમે ગુજરાતી જ, અમે પોતે બ્રાહ્મણ છે એટલે પ્યોર વેજીટેરિયન છે. અને દુબઈની અંદર આપણે પ્યોર વેજીટેરિયન અને ઉપરથી આપણે જૈન અને સ્વામિનારાયણ ફૂડ, આપણી મેનુની 80% વસ્તુઓ જૈનમાં બી અવેલેબલ છે. એટલે કોઈ બી આવ્યું હોય અગર ઇન્ડિયાથી કે ક્યાંયથી બી, જે લોકોને સ્પેસિફિક જૈન વસ્તુઓ જોઈતી હોય તો આપણે તે બધું અવેલેબલ હશે. યસ, આપણે સરસ. ઓકે. અને નંબર ઓફ આઇટમ કેટલી હશે આપણે? નંબર ઓફ આઇટમ તો 300 ની ઉપર હશે. ઓહો. સ્ટાર્ટર્સથી લઈને સ્ટાર્ટર્સ એટલે આપણી પાસે બધું જ છે. એક 5 વર્ષના છોકરાથી આવીને 60-65 વર્ષના માણસો બી આવે, એ બધાની ચોઈસનું કાંઈ ને કાંઈ તમને અહીંયા મળી જ જશે. કારણ કે આપણી પાસે ફ્યુઝન ફૂડ છે, આપણી પાસે નોર્થ ઇન્ડિયન છે, સાઉથ ઇન્ડિયન છે, પીઝા, બર્ગર્સ, પાસ્તાઝ, અને એટલા બધા જ્યુસીસમાં આપણી પાસે અલગ અલગ કોમ્બિનેશનના 70-80 સ્ટાઇલના જ્યુસીસ છે, ફાલુદા છે, બધું જ છે. ઓકે. અને પાઉંભાજી હમણાં મેં આમાં જોઈ પોસ્ટરમાં. હા, આપણી પાસે પાઉંભાજીમાં બી બહુ બધી વેરાયટીઝ છે. 5-6 સ્ટાઇલની અલગ અલગ પાઉંભાજીસ બી છે. 5-6 વેરાયટી છે પાઉંભાજીમાં? હા. ઓકે, ખૂબ સરસ. તો હવે અહીંયા છે ને કોઈને આવવું હોય તો આ એક્ઝેક્ટ લોકેશન શું કહેવાય? એટલે આપણે કરામાં છે, બરદુબઈમાં,
કરામા પોસ્ટ ઓફિસ પાસે આપણી આ રેસ્ટોરન્ટ છે. રેમન શોરૂમ છે આપણી બાજુમાં બરાબર જ. અને બીજું એક નેસ્ટો હાઇપર માર્કેટ છે. એ મોટું લેન્ડમાર્ક છે. કોઈને બી નેસ્ટો હાઇપર માર્કેટ કરામા પોસ્ટ ઓફિસ પાસે પૂછશો તો કોઈને બી ખબર હશે. એની બાજુમાં જ છે આપણી રેસ્ટોરન્ટ ફૂડ કા મૂડ. છતાંય નીચે નંબર લખાઈને આવી જશે રેસ્ટોરન્ટના, તમે એમાં કોલ કરી શકો છો. તમારી પરમિશન હોય તો કિચનમાં વિઝિટ કરાવીએ. હા શ્યોર, કાંઈ વાંધો. કિચનમાં આવી એટલે હાઇજીનનું ધ્યાન રાખવાનું છે. હા, કિચનમાં આવી એટલે હાઇજીન મેન્ટેન કરવાનું હોય ને. એ અહીંયા આગળ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે દુબઈમાં ખાસ. દુબઈમાં. હા, ઓકે. આ પિઝા અને આ પાવ પીઝાના ને બધું. બેઝ આપણે અહીંયા જ બનાવીએ છીએ રેસ્ટોરન્ટમાં જ, બહારથી રેડી નથી લેતા. ઓકે. તો એ અત્યારના બસ રેડી થઈ રહ્યા છે. ઓકે. અત્યારે આપણે શું ટ્રાય કરવાના છીએ? આપણે સ્ટાર્ટર્સ તો છે જ બે ત્રણ આપણા અલગ અલગ, અને એક તમને પાવભાજી અહીંયા આગળ કેવી રીતે બનાવે છે એ બનાવીને તમને ઓકે ઓકે. બેન આ બટર કયું છે? આપણે અહીંયા આગળ અમૂલનું જ બટર અને ચીઝ યુઝ કરીએ છીએ. અહીંયા બી મળી જાય છે? હા હા, અહીંયા આગળ મળે છે. શું વાત છે. બોઇલ્ડ સબ્જી એ સબ હો ગયા. પાવભાજી કમ્પ્લીટ. આટલી ક્વોન્ટિટી આવે છે? હા. ઓહો, તો આ તો 2 જણા ખાઈ લે. આપણી ક્વોન્ટિટી સારી છે પાવભાજીની. આ આપણે જે એક સ્ટાર્ટર કરવાના છે ટાકોસ, આ એની તૈયારી ચાલે છે. એટલે આમાં એ બીન સોટે કરીને આપશે. ઓકે. પછી આ ટાકો શેલ્સમાં નાખશે. ओके. हेलो. हेलो, आपका नाम क्या है आई एम लक्ष्मी गुरु प्रसाद. और आप कहाँ से? आई एम फ्रॉम चेन्नई. ओके. अभी यहाँ पे टूरिस्ट No, no, no. I'm here for the past 25 years. ओके. पहली बार आए यहाँ पे खाना Yeah, खाने? this is the first time I'm coming here. एक्सपीरियंस कैसा रहा? Yeah, it's very nice. I liked your bullet, that starter. So far, we have done only that much. And that, what is it called? That shot. हाँ, जामुन. Jamun shot. हाँ, Splendid. हाँ. Excellent it was. थैंक यू. थैंक यू. Thank you. क्या नाम है आपका? So my name is Ramya Vinky. आप यहाँ पे आ चुके हैं इसके पहले? Yeah, this is the second time I'm coming here. ओके. और अभी तो वो बुलेट और पनीर का This is the first starters time. है. Yeah, this is the first time I'm having. So this time it's a very different menu we have chosen. अच्छा लगा? Yeah, it's very good. ઓકે. થેન્ક યુ. Thank you. આખું ગ્રુપમાં ફ્રેન્ડ્સ બધા એ લોકો કિટી પાર્ટી ગયા ને એ રીતના અહીંયા એન્જોય કરવા આવ્યા છે લંચ. અને હવે આપણું ફૂડ તૈયાર થઈ ગયું છે એટલે આપણે સ્ટાર્ટર્સ હવે ટ્રાય કરીને આગળ તમને જણાવીએ. બેન આપણે શું અત્યારે સ્ટાર્ટર્સમાં મંગાવ્યું છે? અત્યારે આ છે ટાકોસ ટાકોસ. અને આ છે મેરીગો પનીર. ઓકે. મેરીગો પનીરમાં પનીર છે ને ઝુકીનીમાં રેપ કરીને અરાબિયાતા સોસ સારે આપ્યું છે અને એને બેક કર્યું છે ચીઝ આરે. ઓકે. અને એ જે સ્ટીકથી આપણે ઉપાડીએ તો આખું બાઈટ એવી રીતના જ લઈ લેવાનું છે? હા, આખું બાઈટ આખું વાઈટ તો નહીં જ જાય બટ એટલીસ્ટ ટ્રાય કરી. ઓકે. આ બધા સ્ટાર્ટર્સ છે એને આ વિચાર, આ બધી ડિશિસ, આ બધું ડિસાઈડ કોણ કરે? તમે બંને જ કરો છો? એટલે એવું છે કે શેફ અમને ટ્રાયલ આપે, પછી અમે બધા હારે મળીને જ બધું ડિસાઈડ કરીએ. Okay. અને કાંઈ ચેન્જીસ કે કાંઈ કરવું હોય તો અમે ઓલવેઝ સજેશન્સ આપીએ, ઓકે. તો એ પ્રમાણે પછી ફાઇનલ ડિશ આઉટકમ. ઓકે. ના સરસ છે, આનો ટેસ્ટ સરસ છે. અને આ શું આવેલું છે? આ છે સિઝલિંગ બુલેટ. સિઝલિંગ બુલેટ. હા, ટાકોસ ટ્રાય કરીએ. અમે એવરી 6 months કંઈક નવા નવી સ્ટાર્ટર dish. અને નવા મેનૂઝ સાથે ઇન્ટ્રોડ્યુસ કરતા હોઈએ. ઓકે. એટલે અમે કાંઈ ને કાંઈ નવું ટ્રાય કરતા હોઈએ. એટલે એવરી 6 months કાંઈ નવું લોન્ચ કરીએ. મેં જોયું અહીંયા છે ને ગુજરાત સિવાય અહીંયા ઘણી પબ્લિક છે કે એ આ રીતનું સ્ટાર્ટર્સ ને એ બધું ખાવાનું પ્રિફર કરે છે એમ. પેલું બાઈટ લીધું ને તો આ માયોનીઝનો ને એનો ટેસ્ટ વધારે આવ્યો. પછી સ્લાઇડ છે ને રાજમાનો મેઇન ટેસ્ટ આવે છે, જે બીન્સ કીધા બેને તો બહુ મસ્ત લાગે છે. ઘર જેવી ફિલિંગ આવે છે, કેમ કે ફર્સ્ટ ટાઈમ એવું બન્યું છે કે હોટલના જે ઓનર હોય એમની સાથે બેસીને લંચ એન્જોય કરું છું. એ દુબઈમાં આવીને. અમને એવું ન જોઈતું કે તમને એકલું ફીલ થાય. હા. એટલે અમે સાથે કંપની યસ યસ યસ.
થોડોક ટેસ્ટ છે ને તમને મંચુરિયન જેવો લાગે, પણ એકદમ સોફ્ટ છે, મંચુરિયન કરતાં સોફ્ટ છે. વેજીટેબલ્સથી જ બનાવીને રાખીએ છીએ. મિક્સ વેજીટેબલ્સ સાથે. ઓકે, આ સરસ છે. જે લોકોને સ્ટાર્ટર્સ ખાવાનું પસંદ હોય એના માટે બેસ્ટ જગ્યા છે, કારણ કે એમાં ને એમાં ઘણી બધી વેરાયટી છે. બહુ બધી વેરાયટી. નોર્થ ઇન્ડિયનમાં બી છે, ચાઇનીઝમાં બી છે, પછી ફેન્સીમાં બી છે, ફ્યુઝનમાં ને એમાં. એટલે ઘણા બધા અલગ અલગ ટાઈપના સ્ટાર્ટર્સ છે. જમવાનું બનાવવાનો શોખ તમારા બંનેમાંથી કોને છે? બેઓને. બેઓને. અમને નવી નવી સારી કુક છે, મારી કરતાં વધારે એવું નથી, અમે બહુ નવી નવી વેરાયટીઝ ટ્રાય કરવાનો અમને બહુ શોખ. તળે આવી રીતના આપણે બનાવીને ખવડાવી શકીએ. યસ યસ. આપણે પાઉંભાજીની સાથે આ ખેચો સર્વ કરીએ છીએ. એટલે જેને વધારે એટલે લસણ અને મરચાંનો ઠેચો છે એ આપણે પાઉંભાજી સાથે સર્વ કરીએ છીએ. જેને વધારે સ્પાઇસી ખાવું હોય એને બી આ મજા આવે. ઓકે, મારા કામનું છે. હા. પાઉંભાજીમાં એમ તો આપણી પાસે ઘણી બધી વેરાયટીઝ છે. આ આપણી સ્પેશિયલ મુંબઈ પાઉંભાજી છે. એકચ્યુઅલમાં છે ને સામે ટીવી લાગેલું છે, બધી પ્રોડક્ટ ફોટોગ્રાફી કરાવેલી છે અમને, એટલે ત્યાં જોઈને ઘણા લોકોને મન થઈ જાય કે આ શું છે, આ ટ્રાય કરવું છે. અને પાઉંભાજીમાં જે એક ઓલી તિરંગાવાળી હતી એ શું હતું? ફૂડકા મૂડ પાઉંભાજી છે. ફૂડકા મૂડ એટલે એ સ્પેશિયાલિટી હા, આપણી. એમાં હાફ રેગ્યુલર પાઉંભાજી આવે, હાફ હરિયાળી પાઉંભાજી અને ચીઝ આરે આવશે. ઓકે, એટલે બંનેનો ટેસ્ટ થઈ જાય. બેઓનો જેને જે ટેસ્ટ કરવી હોય. યસ યસ. એકદમ બટરમાં પાઉં શેકેલા છે. પાઉંભાજી મેં એમ તો દુબઈમાં ટ્રાય કરેલી છે, પણ આ ટેસ્ટ નહોતો. મુંબઈનો જે ટેસ્ટ છે એ ટેસ્ટ અહીંયા મેન્ટેન કરેલો છે. હા. તમે બેઝિકલી મુંબઈથી છો ને? બોમ્બેથી બે. હા, એટલે ટેસ્ટ મેન્ટેન થઈ જાય. તો અહીંયા વડાપાવની ઈ મળે છે તો એ ટેસ્ટ હા, એકદમ બોમ્બે બોમ્બે જેવું. જેવું. ઠેચા સાથે ખરેખર સ્પાઇસી ખાતા હોય ને તો વધારે મજા આવે એવું છે. એમ ઠેચો મહારાષ્ટ્રીયન આઈટમ છે, હા, પણ પાઉંભાજી હારે બહુ સારો ટેસ્ટ આવે. સારો ટેસ્ટ લાગે છે. જામુન છે ને ઘણીવાર ઓલું થોડુંક ટેસ્ટ છે ને તુરો લાગે, આ સ્વીટ લાગે છે, સારું છે. દુબઈમાં સૌથી પહેલાં તો મને જરાક જાણીને નવાઈ લાગે છે, અત્યારે શૂટિંગ ચાલે છે ને બહાર છે ને વરસાદ ચાલુ છે, એ પણ ફૂલ ધોધમાર. કેટલા વર્ષે તમે જોયો? ના, એમ આવે પણ ક્યારેક ક્યારેક. ક્યારેક ક્યારેક આટલો વ્યવસ્થિત આવતો હોય છે. આવો આટલો જોશથી આજે ઘણા time પછી હા. બહુ રેગ્યુલરલી આવો ના આવે. હા, આવે પણ થોડોક. થોડોક આવે. તો પછી શું છે ફૂલવડાનું? કરાવીએ આપણે. એમ તો વરસાદમાં વડાપાઉં ખાવાની એ બહુ મજા આવે. એમ તો છે ને લેડીઝ જ્યાં બધું હેન્ડલ કરતા હોય ને ત્યાં બધું એકદમ પરફેક્ટ હોય. તમે જોયું હોય ને તો બધી ડીશ છે ને ગાર્નિશ કરેલી બહુ સરસ રીતે આવે છે. વેજીટેબલ્સ બધા ઉમેરેલા છે, માઇલ્ડ ટેસ્ટ છે, સારો છે. મખમલી વેજ મખમલી. પનીર એકદમ સોફ્ટ છે, બહુ સોફ્ટ છે પનીર. કદાચ અહીંયા દુબઈમાં આવીને મને એવું લાગતું હોય કે ખબર નહીં, પણ ખરેખર સોફ્ટ છે, બહુ સોફ્ટ છે. મોઢામાં પનીર જાય ને તરત ઓગળી જાય એવું છે, રીચ ટેસ્ટ છે. અને એક વસ્તુ એ લોકોએ અહીંયા છે ને ગળપણનો યુઝ બહુ ઓછો કર્યો છે. તમને એમ નહીં લાગે કે થોડુંક સ્વીટ છે, મેન્ટેન કરેલો છે ટેસ્ટ. અહીંયા લોકોને આમ બી થોડી સ્વીટનેસ અને થોડું સોલ્ટ ઓછું જ જોઈએ છે. સરસ છે, બહુ સરસ. હમણાં બેન જોડે વાત કરતો હતો ને, મને વાત કરતા હતા કે અહીંયા કોઈ બી ટુરિસ્ટ લોકો ફરવા આવે ગ્રુપમાં તો એ પણ આપણે એડજસ્ટ કરી દઈએ છીએ. બુફે કરીએ છીએ, પણ એ મિનિમમ 15 લોકો હોવા જોઈએ. ઓકે. અને એ અમે સ્પેશિયલ પેકેજીસ પણ બનાવીને આપે છે ટૂર્સ માટે, ટુરિસ્ટ લોકો માટે. હા,
અને કેટરિંગનું કરો છો તમે? કેટરિંગનું પણ કરીએ છીએ. ઓકે, કોઈ લગ્ન બી પાર્ટીઝ પ્રસંગ હોય, પાર્ટીઝ ને કોઈ બી પાર્ટીઝ ડેઝર્ટમાં હોય. અહીંયા રેસ્ટોરન્ટમાં બી નાનો આપણો એક પાર્ટી હોલ છે. 25 to 30 લોકો બર્થડે પાર્ટીઝ હોય કે કિટીઝ હોય કાંઈ બી કરી શકે છે. ઓકે, અને કોઈને ગુજરાતથી આવીને ફાફડા જલેબી ને એવું ખાવું હોય તો આપણે એ બ્રેકફાસ્ટમાં સર્વ કરીએ છીએ એમ? ફાફડા જલેબી ને બધું. ઓકે, અને આ બુફેનું ગ્રુપમાં કાયદા કરવું ગ્રુપમાં હોય બી તો થઈ કરીએ શકે? છીએ. હા, કરીએ છીએ. ઓકે, આપણે બ્રેકફાસ્ટ જે છે એ એવરી વીકેન્ડ્સના સેટરડે અને સન્ડેના હોય છે સવારના 8 થી 11:30 સુધી. અચ્છા, 29 દિરહમ્સમાં અનલિમિટેડ બ્રેકફાસ્ટ હોય છે. એમાં આપણે ઘણી બધી વેરાયટી આપીએ છીએ. ઓકે. આ કોઈ કન્સેપ્ટ જ અલગ છે, સેટરડે સન્ડે સેટરડે સન્ડે વીકેન્ડ્સના ખાલી અનલિમિટેડ. અનલિમિટેડ. અનલિમિટેડ કન્સેપ્ટ અહીંયા બીજે ક્યાંય મેં સાંભળ્યો નથી. હા, ખાલી આપણે બ્રેકફાસ્ટમાં એ એ રાખીએ. રીતના એમ જ ખાલી રાખીએ છીએ. ઓકે, હવે હું આ વિડીયોને અહીંયા વિરામ આપું છું. ઘણી બધી વસ્તુઓ ટ્રાય કરી છે અને બહુ પ્રેમ ભાવથી જમાડ્યો છે અને બધી વસ્તુઓ બહુ ખૂબ સારી છે. ઘણા બધા લોકો અહીંયા આવીને ફૂડ એન્જોય કરે છે અને ઓલરેડી દુબઈમાં ખાસું એવું નામ છે બંને બહેનોનું. અને વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આ માહિતીને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને વિડીયોને એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.